સૌ દર્શક મિત્રોને નમસ્કાર 18 મે એટલે આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ તો આજે આપણે વાત કરશું ભારતના કેટલાક સંગ્રહાલયો વિશેની મિત્રો વિશ્વમાં ભારત અનોખું સ્થાન ધરાવે છે જ્ઞાન વિજ્ઞાન ધર્મ સંસ્કૃતિ અને કલાના વિવિધ ક્ષેત્રોમાં ભારતનું મહત્વનું પ્રદાન રહ્યું છે ભારત સમૃદ્ધ અને બેનમૂન વારસો ધરાવે છે આપણો વારસો ભારતવર્ષની પ્રાચીન ગરિમાને વ્યક્ત કરે છે તેથી આપણા ભવ્ય વારસાના જતન અને સંરક્ષણ માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ તે આજના સમયની માંગ છે મિત્રો સંગ્રહાલયના જતન માટે આપણી ભૂમિકા શું હોઈ શકે એની વાત કરીએ તો ભારતીય નિધિ વ્યાપાર કાનૂન 1876 મુજબ કોઈ પણ નાગરિકને અચાનક કોઈ પૌરાણિક પ્રાચીન કલાત્મક ચીજવસ્તુ ઘર ખેતર કૂવો તળાવ વગેરે બનાવતા ખોદકામ દરમિયાન મળી આવે તો પુરાતત્વ ખાતાને તેની જાણ કરવાની હોય છે જેથી તેનું સંરક્ષણ જે તે સ્થાને અથવા સંગ્રહાલયોમાં થઈ શકે અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદો 1972માં સરકારે પસાર કરી અને વ્યક્તિગત અથવા ખાનગી સંગ્રહાલયોની જાણકારી પણ મેળવી છે અહીં સંસ્કૃત અર્ધમાગધી પ્રાકૃત પાલી વગેરે હસ્તપ્રતોની જાળવણી તથા તેનો સંગ્રહ થાય છે દરેક રાજ્યના દફતર ભંડારોમાં દસ્તાવેજોને વૈજ્ઞાનિક ઢબે સાચવવાથી ઇતિહાસકારો અને સંશોધકોને યોગ્ય માર્ગદર્શન મળી રહે છે પ્રાચીન કલાકૃતિઓ તથા અતિ મૂલ્યવાન વસ્તુઓ સાચવવા માટે સંગ્રહાલયોનું કાર્ય ખૂબ મહત્વનું છે આપણા દેશના કેટલાક મહત્વના સંગ્રહાલયોની એક ઝલક મેળવીએ તો દિલ્હી રાજ્યમાં નવી દિલ્હી શહેર ખાતે રાષ્ટ્રીય સંગ્રહાલય આવેલું છે પશ્ચિમ બંગાળ રાજ્યમાં કોલકાતા શહેર ખાતે ભારતીય સંગ્રહાલય આવેલું છે મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ શહેર ખાતે છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય એટલે કે પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમ આવેલું છે આંધ્રપ્રદેશ રાજ્યના હૈદરાબાદ શહેરમાં સાલારગંજ સંગ્રહાલય આવેલું છે મધ્યપ્રદેશ રાજ્યના ભોપાલ શહેર ખાતે રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય આવેલું છે ગુજરાત રાજ્યના અમદાવાદ શહેર ખાતે લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય એટલે કે એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી આવેલું છે ગુજરાત રાજ્યના ગાંધીનગર શહેર ખાતે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા આવેલું છે ગુજરાત રાજ્યના પાટણ શહેર ખાતે શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય આવેલું છે ગુજરાત રાજ્યના વડોદરા શહેર ખાતે વડોદરા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી આવેલી છે ભારતમાં મ્યુઝિયમોની સંખ્યાની દ્રષ્ટિએ ગુજરાતનો બીજો નંબર આવે છે વડોદરા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી વડોદરા આ રાજ્ય કક્ષાનું મ્યુઝિયમ છે અને રાજ્યમાં સૌથી મોટું મ્યુઝિયમ છે મહારાજા ફતેહસિંહ રાવ મ્યુઝિયમ વડોદરા આ કલા વિષયક મ્યુઝિયમ છે જેમાં ચિત્રો તથા શિલ્પોનો સમાવેશ થાય છે એમએસ યુનિવર્સિટીનું પુરાતત્વ વિદ્યા વિષયક મ્યુઝિયમ પુસ્તરશાસ્ત્ર વિષયક મ્યુઝિયમ અને પ્રાણીશાસ્ત્ર વિષયક મ્યુઝિયમ વડોદરા આ બધા સંદર્ભ મ્યુઝિયમો છે ચોથું હેલ્થ મ્યુઝિયમ વડોદરા તેમાં સ્વાસ્થ્ય તથા આરોગ્યને લગતા નમૂનાઓ પ્રદર્શિત કરવામાં આવ્યા છે પાંચમું મેડિકલ કોલેજનું મ્યુઝિયમ વડોદરા મેડિકલ કોલેજમાં એનેટોમી ફાર્મેકોલોજી ટોક્સિકોલોજી પેથોલોજી અને પ્રિવેન્ટિવ મેડિસિન આમ ચાર વિભાગોના ચાર મ્યુઝિયમ પણ થયેલ છે સદરહો મ્યુઝિયમમાં ખેતી વિષયક માહિતીનો સમાવેશ કરવામાં આવેલ છે છઠ્ઠું મ્યુનિસિપલ મ્યુઝિયમ સંસ્કાર કેન્દ્ર અમદાવાદ ગુજરાત મ્યુઝિયમ સોસાયટી સંચાલિત આ મ્યુઝિયમમાં એનસી મહેતા સંગ્રહ છે જેમાં લઘુચિત્રો તથા હસ્તપ્રતોના લઘુચિત્રો સંગ્રહાયેલા છે સાતમું ભોજે વિદ્યાભવન અધ્યયન અને સંશોધન મ્યુઝિયમ અમદાવાદ આ સંદર્ભ મ્યુઝિયમ છે અને તેમાં હસ્તપ્રતો તાડપત્રો સિક્કાઓ ફોસિલો વગેરે પ્રાચીન અવશેષો પ્રદર્શિત કરેલા છે આઠમું કેલિકો મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલ અમદાવાદ ગુજરાતમાં કાપડ ઉદ્યોગને લગતું આ એકમાત્ર મ્યુઝિયમ છે તેથી તે ઘણું મહત્વનું સ્થાન ધરાવે છે તે ખાનગી મ્યુઝિયમ છે અને તેમાં મુખ્યત્વે વિવિધ કાપડ તથા ભારતના વિશિષ્ટ પોશાકો પ્રદર્શિત કરવામાં આવ્યા છે નવમું બીજે મેડિકલ કોલેજનું મ્યુઝિયમ અમદાવાદ જેમાં એનેટોમી પેથોલોજી ફાર્મેકોલોજી હાઇજીન અને ફોરેન્સિક મેડિસિન આ પ્રત્યેક વિભાગના પોતપોતાના વિષયોના નમૂનાઓ દર્શાવતું આ મ્યુઝિયમ છે દસમું ગાંધી સ્મારક સંગ્રહાલય સાબરમતી અમદાવાદ આ મ્યુઝિયમને પર્સોનેલિયા મ્યુઝિયમના પ્રકારમાં મૂકી શકાય કારણ કે તેમાં ફક્ત ગાંધીજીની તસવીરો ગાંધીજી વિશેનું સાહિત્ય અને તેમના જીવનકાળ દરમિયાનના તેમના અવશેષો એટલે કે એમની અંગત વસ્તુઓ પ્રદર્શિત કરેલ છે આ ઉપરાંત અમદાવાદમાં એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજીમાં નાનું સરખું મ્યુઝિયમ છે છતાં મુખ્યત્વે જૈન સંસ્કૃતિની વસ્તુઓનો સંગ્રહ કરવામાં આવેલ છે પ્રાકૃતિક ઇતિહાસ વિષયક મ્યુઝિયમ પણ અમદાવાદમાં કાંકરિયા પાસે આવેલ પ્રાણી સંગ્રહાલયમાં છે જેમાં વિવિધ પ્રાણીઓનો સંગ્રહ કરવામાં આવ્યો છે
વળી ગુજરાત વિદ્યાપીઠમાં ટ્રાઇબલ અને આદિવાસી મ્યુઝિયમ ગુજરાત વિદ્યાપીઠ ઇથેનોલોજિકલ મ્યુઝિયમ છે જેમાં ગુજરાતના આદિવાસીઓ અને જનજાતિઓનો પહેરવેશ તથા મોડેલો વગેરેનો સંગ્રહ કરવામાં આવેલ છે 11મું છે સાપુતારા મ્યુઝિયમ આ મ્યુઝિયમમાં મુખ્યત્વે માનવજાતિ શાસ્ત્રને લગતા તથા પ્રાકૃતિક ઇતિહાસને લગતા નમૂનાઓ પ્રદર્શિત કરવામાં આવ્યા છે 12મું સરદાર વલ્લભભાઈ પટેલ મ્યુઝિયમ અમદાવાદ સરદાર પટેલની તસવીરો વગેરેનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે 13મું આર્ટ એન્ડ આર્કિયોલોજી મ્યુઝિયમ વલ્લભ વિદ્યાનગર તેમાં કલા તથા પુરાતત્વ વિદ્યાને લગતી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે એગ્રીકલ્ચર મ્યુઝિયમ આણંદમાં ખેતી વિષયક માહિતી આપવામાં આવેલ છે 14મું કચ્છ મ્યુઝિયમ ભુજ આ મ્યુઝિયમને બહુહેતુક મ્યુઝિયમના પ્રકારમાં મૂકી શકાય કારણ કે તેમાં વિભિન્ન વિષયોની વિવિધ વસ્તુઓને પ્રદર્શિત કરવામાં આવેલ છે 15મું વોટસન મ્યુઝિયમ રાજકોટ ગુજરાતમાં બરોડા મ્યુઝિયમ પછીનું મહત્વનું મ્યુઝિયમ રાજકોટનું આ વોટસન મ્યુઝિયમ છે એને પણ બહુહેતુક મ્યુઝિયમ ગણી શકાય 16મું દરબાર હોલ મ્યુઝિયમ સરદાર બાગ જૂનાગઢ આ પણ એક બહુહેતુક મ્યુઝિયમ છે 17મું જૂનાગઢ મ્યુઝિયમ સકરબાગ જૂનાગઢ તેને પણ બહુહેતુક મ્યુઝિયમના પ્રકારમાં મૂકવામાં આવે છે જેમાં મુખ્યત્વે કલા પુરાતત્વ વિદ્યા તથા પ્રાકૃતિક ઇતિહાસને લગતા નમૂનાઓ દર્શાવવામાં આવ્યા છે 18મું બાર્ટન મ્યુઝિયમ ભાવનગર આ બહુહેતુક મ્યુઝિયમમાં શિલ્પો શિલાલેખો તામ્રપત્રો સંસ્કૃત હસ્તપ્રતો વલભીના માટીકામના નમૂનાઓ ધાતુની પ્રતિમાઓ તેલી ચિત્રો ફોસિલો વગેરેનો સમાવેશ થાય છે 19મું ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ ભાવનગર આ મ્યુઝિયમને પર્સોનેલિયા મ્યુઝિયમના પ્રકારમાં મૂકી શકાય જેમાં ગાંધીજીની અંગત વસ્તુઓ તસવીરો વગેરેનો સંગ્રહ પ્રદર્શિત કરેલો છે 20મું લેડી વિલ્સન મ્યુઝિયમ ધરમપુર માનવજાત શાસ્ત્રને લગતા નમૂનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે 21મું જામનગર મ્યુઝિયમ ઓફ એન્ટિક્વિટીઝ જામનગર આ મ્યુઝિયમમાં કલા તથા પુરાતત્વ વિદ્યા વિષયક વસ્તુઓ પ્રદર્શિત કરેલી છે 22મું પ્રભાસ પાટણ મ્યુઝિયમ આ મ્યુઝિયમ પુરાતત્વ વિદ્યા વિષયક છે 23મું શ્રી ગિરધરભાઈ બાળ સંગ્રહાલય અમરેલી આ મ્યુઝિયમ બાળકો માટેનું છે 24મું ગાંધી મેમોરિયલ રેસિડેન્શિયલ મ્યુઝિયમ પોરબંદર આ મ્યુઝિયમમાં પૂજ્ય ગાંધીજીના જીવનનો ઇતિહાસ દર્શાવવામાં આવેલ છે 25મું ધીરજબહેન પરીખ બાળ સંગ્રહાલય કપડવંજ આ મ્યુઝિયમમાં પણ બાળકો માટેનું સંગ્રહાલય રચાયેલું છે 26મું રજની પરીખ આર્ટ્સ કોલેજ આર્કિયોલોજિકલ મ્યુઝિયમ ખંભાત આ મ્યુઝિયમમાં ખંભાત આર્કિયોલોજિકલ વિષય અંગેનો સંગ્રહ કરવામાં આવેલ છે તો મિત્રો આ તમામ સંગ્રહાલયોના જતન અને સંરક્ષણની જવાબદારી દેશની સરકારની સાથે સાથે આપણા સૌની પણ છે એ આપણી પવિત્ર ફરજ છે આજના વર્લ્ડ મ્યુઝિયમ ડે નિમિત્તે સૌને શુભકામનાઓ આભાર લાઈક કરો તમારા મિત્રોને શેર કરો અને આવો વધુ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ